વજન વધારવા માટે જોર કરવું પડે ને એવી એક્સરસાઇઝ 1 2 આવી એક્સરસાઇઝ કરવાથી વજન વધે છે, માસ વધે છે. ગુજ્જુ ફિટનેસ ભાઈઓની ચેનલ. પાતળા લોકોએ બોડી કઈ રીતે બનાવવી? અવારનવાર મારા વિડીયો નીચે કોમેન્ટમાં આ પ્રશ્ન અવારનવાર પૂછાય છે. તો હું તમને જણાવી દઉં કે હું પણ એક પાતળો જ છોકરો છું અને અત્યારે પણ હું વજન વધારવા ઉપર ફોકસ કરીને બેઠો છું. ઘણા લોકો કોમેન્ટમાં લખે છે કે ભાઈ પહેલાં તમે તમારી બોડી બનાવો પછી અમને શીખવાડજો. તો એવા લોકોને હું જવાબ આપવા માગું છું કે અત્યારે મારી બોડી નથી, સાચી વાત છે, પણ આવતા 2 વર્ષની અંદર હું સારી એવી બોડી બનાવી લઈશ. ત્યારબાદ સારી એવી બોડી બનાવી લે ત્યારબાદ હું તમને શીખવાડીશ. તમને કેટલા વર્ષ લાગશે? 3 વર્ષ તમને લાગશે. એટલે 5 વર્ષ તમારી બોડી બનતા થશે. એના કરતાં અત્યારે હું જે એક્સરસાઇઝ કરું છું એ તમને હું જણાવું છું, દેખાડું છું. તમે એ એક્સરસાઇઝ તમે ઘરે કરી શકો છો અને આપણે બંને એકસાથે બોડી બનાવી શકીએ છીએ. એટલે કે 2 વર્ષની અંદર મારી અને તમારી બોડી પણ બની જશે. આટલા માટે થઈને હું અત્યારે વિડીયો બનાવું છું. જ્યારે હું બોડી બનાવી લઈશ પછી હું તમને શીખવાડીશ તો તમારે 3 વર્ષ લાગશે અને 5 વર્ષનો સમય લાગી જશે તમારી બોડી બનાવતા. એટલે સાથે બોડી બનાવીએ અને સારી બોડી બનાવીએ. તો આજનો આપણો ટોપિક છે કે પાતળા લોકોએ કઈ રીતે બોડી બનાવવી. તો સૌથી પહેલાં વાત આવે છે ખોરાકની. તો અત્યારે હું વધારે ખોરાક લઉં છું, એટલે કે મારે ડેઇલીની 1000 કેલેરી જોઈએ છે. એટલે કે મારા શરીરને 1000 કેલેરી જોઈએ છે તો મારે 1500 કેલેરી આપવાની છે. જ્યાં 500 કેલેરી આપણે વધારે આપીએ છીએ આપણે બોડીને, એનાથી આપણું વજન વધશે અને એનાથી આપણું માસ વધશે. વજન વધારવા માટે તમારે ભરપેટ જમવાનું છે. સાથે સાથે દિવસની અંદર વધારેમાં વધારે દૂધ પીવાનું છે. એટલે કે 1-2 ગ્લાસ તમારે દૂધના લેવાના છે. દૂધની અંદર પૌષ્ટિક આહાર છે અને સૌથી વધારે કેલેરી અને પ્રોટીન એમાં રહેલું હોય છે. સાથે સાથે તમે જ્યારે રોટલી ખાઓ છો તો રોટલીને ચોપડીને ખાવી. ઘી અથવા તો માખણ એની ઉપર ચોપડીને રોટલી ખાવી. ઘી અને માખણની અંદર પણ ઘણા બધા તત્વો હોય છે જે તમારું વજન વધારે છે. સાથે સાથે તમે દિવસની અંદર ફ્રૂટ ખાઈ શકો છો અને સાથે સાથે કેળા પણ ખાઈ શકો છો. અને તમારે બપોરે અથવા તો સાંજે તો ના પણ બપોરે ભાત જરૂર ખાવાનું છે. દાળ અને ભાત. આ વસ્તુ તમારું વજન વધારવામાં મદદ કરશે. તો આપણો બીજો મુદ્દો છે એ છે એક્સરસાઇઝ. 2 પ્રકારની એક્સરસાઇઝ આવે છે. પહેલી વજન ઘટાડવા માટેની એક્સરસાઇઝ અને બીજી વજન વધારવા માટેની એક્સરસાઇઝ. હવે તમને ખબર કેમ પડશે કે આ વજન વધારવા માટેની છે કે ઘટાડવા માટેની? તો જે એક્સરસાઇઝ કરો છો ત્યારે તમારા હૃદયના ધબકારા વધી જાય છે અને સાથે સાથે ખૂબ જ પરસેવો થાય છે. તો એવી એક્સરસાઇઝથી વજન ઘટે છે. તમારે કઈ એક્સરસાઇઝ કરવાની કે જેનાથી હૃદયના ધબકારા ના વધે, પરસેવો ઓછો થાય અને જેમાં જોર વધારે કરવું પડે એવી એક્સરસાઇઝ કરવાની છે. વજન વધારવા માટે જોર કરવું પડે ને એવી એક્સરસાઇઝ 1 2 આવી એક્સરસાઇઝ કરવાથી વજન વધે છે, માસ વધે છે. જો તમે એવી એક્સરસાઇઝ કરશો જેનાથી પરસેવો ખૂબ થાય છે તો એવી એક્સરસાઇઝ કરશો તમારી જે કેલેરી હોય છે એ પરસેવા દ્વારા નીકળી જશે અને તમારું વજન વધવાને બદલે ઘટી જશે. એવી એક્સરસાઇઝ જેને વજન ઘટાડવું હોય એવા લોકો જ કરે. તમારે એવી એક્સરસાઇઝ કરવાની છે જેનાથી તમારે જોર વધારે કરવું પડે, પરસેવો ના થાય અને હૃદયના ધબકારા પણ ના વધે. તો આવી એક્સરસાઇઝ કઈ છે? તમે વેઇટ લિફ્ટિંગ કરી શકો છો, તમે ડમ્બલથી એક્સરસાઇઝ કરી શકો છો, પણ તમારે દોડવા નથી જવાનું. દોડવાથી વધારે પરસેવો થાય અને ધબકારા વધી જાય. તમારે રસ્સીકૂદ નથી કરવાની, તમારે કૂદકા નથી મારવાના, આવી એક્સરસાઇઝ નથી કરવાની. અને તમારે વજન વધારવું હોય તો ખૂબ એક્સરસાઇઝ કરવાની કોઈ જરૂર નથી. બસ તમે જેટલું ખાઓ છો એટલું પચી જાય એટલા માટે તમારે એક્સરસાઇઝ કરવાની છે. શરૂઆતમાં ખૂબ જ ઓછી એક્સરસાઇઝ કરો, કોઈ જરૂર નથી ખૂબ જ હાર્ડ એક્સરસાઇઝ કરવાની. પણ એવી એક્સરસાઇઝ તો જરાય નહીં કરતા જેનાથી પરસેવો થાય, હૃદયના ધબકારા વધી જાય. સિમ્પલ એક્સરસાઇઝ કરી શકો, ડમ્બલથી એક્સરસાઇઝ કરી શકો, વેટ લિફ્ટિંગ કરી શકો છો. આવી સાદી એક્સરસાઇઝ કરો. બસ આ તો વિડીયો. ખોરાકમાં સૌથી વધારે કેલેરી લ્યો. લાઈટ તો ભાઈઓ અત્યારે લાઇટ વહી ગઈ છે એટલા માટે ફ્લેશ લાઇટ ચાલુ કરીને વિડીયો બનાવું છું. તો આ તો વિડીયો સારો લાગ્યો હોય તો એક કોમેન્ટ જરૂર કરી દેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો અને એક લાઇક જરૂર કરી દેજો. અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને આના સિવાય પણ કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ના સમજાતું હોય તો કોમેન્ટ જરૂર કરજો. આગળનો વિડીયો તમારા માટે બનાવી દઈશ. મારે કોઈ પણ અભિમાન નથી, કોઈ પણ વસ્તુ કાંઈ નથી, બસ સિમ્પલ છું, તમારા જેવો જ છું, તમારો ભાઈ છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.